મિત્રો મજામાં ને બધા? ચલો આજે આપણે પર્યાવરણ વિશે ભણીશું. પર્યાવરણમાં જુઓ, મેડમે બોર્ડ પર શું કર્યું છે, કેટલા બધા ચિત્રો દોર્યા છે. તમારે પણ ચિત્રો નોટમાં દોરવાના છે, પણ તમને આટલા સરસ આવડે નહીં એટલે મમ્મી દોરી આપશે, બરાબર. આજે આપણે આ બધા ચિત્રો દોર્યા છે એના નામ લખવાના છે. શું લખવાનું છે? ચિત્રોના નામ લખવાના છે. મેડમે કયા ચિત્રો દોર્યા છે નામ લખવાના છે. હવે તો તમને બધું આવડી ગયું છે, બધી માત્રાઓ આવડી ગઈ છે, બરાબર. તો મમ્મી પાસે પર્યાવરણની નોટ કાઢવાની છે, જેમાં તમે ફળ ફૂલ શાકભાજી બધા નામ લખો છો ને, એ નોટ કાઢવાની. એમાં મમ્મી પાસે ઉપર લખાવી દેવાનું, ચિત્ર જોઈ શબ્દ લખો બે વાર, બરાબર. તમારે ચિત્ર જોઈ અને એનું નામ લખવાનું બે વાર. કેટલી વાર? બે વાર. મમ્મી પાસે પેલા ત્રણ પાન ઉપર તમારે એક બે અને ત્રણ પાન ઉપર આ સરસ પેન થી ચિત્ર દોરાઈ લેવાના. મમ્મી એ પેન થી દોરી આપવાના છે. આવા બધા ચિત્રો દોરી, આવી બે લાઈન દોરી આપે અને પછી તમારે પેન્સિલ થી નામ લખવાનું છે, એનું શબ્દ લખવાના છે, બરાબર. તો ચલો આજે પહેલું ચિત્ર મેડમે શું દોર્યું છે? કમળ. શું છે? કમળ. તો અહીંયા તમારે કમળ લખવાનું. મેડમ બે લાઈન દોરી છે ત્યાં કમળ, કમળ, બરાબર. ફરી પાછું અહીંયા લખવાનું કમળ, બરાબર. ચલો એના પછી મેડમે બીજું કયું ચિત્ર દોર્યું છે? બતક. આ તો સેલ્લા શબ્દો છે, એટલે બધાને લખતા આવડે. બ લખી દેવાનું બ ત ક, બરાબર. ચલો એના પછી શું દોર્યું છે? જગ. શું કહેવાય આને? જગ કહેવાય. તો જ ક. આ તો બિલકુલ સાદા શબ્દો આવ્યા, આ તો સાદા નામ આવ્યા, કાન માત્ર વગરના, એટલે બધાને આવડે, બરાબર. પછી આ શું છે? સફરજન. તો લખો સફરજન, સફરજન. તો આ પાંચ અક્ષર નો શબ્દ છે, બરાબર. ચલો સફરજન પછી મેડમ એક શું દોર્યું છે? વિમાન. શું દોર્યું છે? વિમાન. તો લખો વિમાન, બરાબર. ફરી પાછું લખવાનું વિમાન કેવી રીતે લખાય? ચોપડીમાં જોયા વગર લખવાનું છે, એટલે જુઓ વને રસ્વઈ છે, મને કાનું છે અને ન વિમાન, બરાબર. ચલો હવે વિમાન ની નીચે શું છે? ફૂલ છે, પણ શેનું ફૂલ છે એનું નામ લખવાનું છે. આ શેનું ફૂલ મેડમે દોર્યું છે? બારમાસી. કયું ફૂલ દોર્યું છે? બારમાસી. તો તમારે લખવાનું બાર માસી, આવી રીતે લખવાનું છે, બાર માસી, બરાબર. બારમાસી નું ફૂલ છે. બારમાસી નું ફૂલ નામ કેમ પડ્યું? કે બારે મહિના આ ફૂલ ઉગે, બરાબર, એટલે બારમાસી. ચલો એક પાઠ પૂરું થઈ ગયું. હવે બીજા પેજ ઉપર લખો બધા. આ શું દોર્યું છે? કાન. શું દોર્યું છે? કાન દોર્યો છે. તો લખો કાન. ફરી પાછું લખો કાન, બરાબર. ચલો એના પછી શું છે? આંખ. શું દોર્યું છે મેડમે? આંખ દોરી છે. તો લખો આંખ, અને કાનો અને ઉપર ઈંડું કરવાનું છે, આંખ, બરાબર. ચલો એના પછી શું છે? વટાણા. શું છે? વટાણા. તો લખો વટાણા. વટાણા કેવી રીતે લખાય? વટાણા આવી રીતે લખાય, વટાણા, બરાબર. આવી રીતે લખાય વટાણા, તને અને અણને કાનો આવે. ચલો એના પછી શું છે? બટાકા. શું છે? બટાકા. તો લખવાનું બ ટા કા, બ ટા
કા બરાબર ચલો એના પછી શું દોર્યું છે બટાકા પછી શું છે બિલાડી બરાબર ચલો લખો તો બિલાડી કેવી રીતે લખાય બને રસ્વઈ લને કાનો અને દને દીર્ઘઈ બિલાડી કેવી રીતે લખાય બિલાડી સરસ અક્ષર લખવાનું ચિત્રની બરાબર સામે જ નામ લખવાનું બરાબર ચલો પછી આ શું છે તપેલી શું છે તપેલી તો લખો તો પેલી કેવી રીતે લખાય તો કરવાનો પને એક માત્રા એટલે પે પની માથે મે માત્રા કરવાની લને દીર્ઘઈ તપેલી તપેલી ચલો તપેલી પછી શું છે ચકલી કયું પક્ષી છે આ ચકલી છે તો લખશું અહીંયા ચકલી ચકલી બરાબર આ રીતે તમારી નોટમાં પણ બે બે વાર લખવાનું છે ચલો હવે ત્રીજું પેજ આવ્યા ત્રીજા પેજ ઉપર શું છે દ્રાક્ષ કદાચ દ્રાક્ષ લખતા ના ફાવે તો દરાખ લખવાનું શું લખવાનું જો દરાખ આમ લખાય દરાખ પણ કહેવાય અને દ્રાક્ષ પણ કહેવાય તો દ્રાક્ષ કેવી રીતે લખશો દ્રાક્ષ આમ લખાય દ્રાક્ષ બરાબર દરાખ પણ લખાય અને દ્રાક્ષ પણ લખાય ચલો એના પછી શું છે કેરી તો કેરી કેવી રીતે લખાય કને એક માત્રા કે રી રને દીર્ઘઈ કરવાની એટલે કેરી લખાય આવી રીતે કેરી લખાય બરાબર બધી માત્રાઓ તમને ચાલી ગઈ છે એટલે આવડતું જ હોય ચલો એના પછી શું છે રીંગણ તો રીંગણ કેવી રીતે લખાય રને દીર્ઘઈ કરવાની ઉપર બિંદુ કરવાની રીંગણ રીંગણ બરાબર આવી રીતે લખી અને પછી શબ્દો તમારે વાંચવાના ચલો આ શું છે રીંગણની નીચે શું છે ભીંડા તો શું લખવાનું ભીંડા આવી રીતે લખાય ભીંડા ભીંડા બરાબર આવી રીતે લખવાનું ચલો ભીંડા પછી શું છે આ તો સાવ સહેલું છે પગ શું છે પગ તો લખો પગ ચલો પગની નીચે શું છે કુકર તો અહીંયા લખીશું કુકર કોને દીર્ઘ આવશે કુકર બરાબર તો આવી રીતે મમ્મી સરસ ચિત્રો દોરી આપશે નોટમાં અને તમારે એના નામ આ રીતે લખવાના શબ્દો લખવાના અને પછી 10 વાર વાંચી જવાના બરાબર ચલો ફરી મળીશું બીજા વિડીયોમાં આવજો